થોડોક ટાઈમ કાઢીને અમારી જે મસ્તી મજાક એ કરી લેવાની, એકબીજાની મસ્તી કરી લેવાની, એકબીજાની ટાંગ ખેંચી લેવાની, બારોબાર જવાની કોઈ જરૂર નથી. મારા બા છે ને અઠવાડિયું દેખાય પછી 2 દિવસ છે ને જાત્રા કરવા વયા જાય. જાત્રા કરવા ગયા હતા, આજ પાછા આવી ગયા. હાલા ગરમા ગરમ જલેબી ગાંઠિયા, ભાઈ હાલો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ, બ્લોગની શરૂઆત કરીએ. દિવસની શરૂઆત તો છે ને મેં તમને કીધું એમ 5:30-6 વાગે થઈ જાય. આજ પાણીનો વારો હતો એટલે આજે છે ને જો પડદા ને બધું ધોવાનું હતું, ત્યારે પડદા કાઢ્યા હતા, સોફાન કવર બાકી રાખી દીધા. કેમ કે આમાં કપડાં કાઢવા બેસીએ ને તો એમ કહો ને કે આખો દી મશીન ચાલુ રાખું ને તોય હાલે. એટલે આજે એક બ્લેન્કેટ, એક ગોદડું અને પડદા એટલા આજ ધોયા હતા. કેમ કે કાલે કપડાનો તો વારો આવી ગયો હતો એટલે કપડાં નહોતા એટલા. તો આ બધાય કામ પતાવ્યા, કચરા પોતા કર્યા, નાસ્તા પાણી બધું કામ કરીને ફ્રી થઈ ગઈને ટાઈમ છે ને અત્યારે 9:45 થયો. પછી મેં કીધું હવે હાલો નિરાતે બ્લોગની શરૂઆત કરીએ, તમારી જોડે વાત કરીએ અને સાહેબારે મુલાકાત કરીએ. અને જો મારો ઓઠની હાલત જો રાતના મને એવો તાવ આવી ગયો હતો ને, ઓઠ આખો ખદખદી ગયો. એક તો દાંતની તકલીફ છે ને ઉપર જતા ઓઠ. તો સાહેબ આવી જાઓ ને, બેસો, ઘર તમારું જ છે, બેસો, આવો આવો આવો. રામ રામ, જય શ્રી કૃષ્ણ. જોરથી બોલો. રામ રામ, જય શ્રી કૃષ્ણ. હા, આમ તો છે ને કેવડી મોટી જીપ છે પણ આ ચાલુ થાય ને કેમેરો એટલે હાવ ધીમે ધીમે. જય શ્રી કૃષ્ણ. કાયમ નહીં, કેટલા જણા જોતા હોય, આપણું કમવું કરવું જોઈએ કે હૃદયને એમ થવું જોઈએ કે સાહેબ. એટલે તમે એમ કહેવા માંગો સાહેબ મારાથી બીવે એમ? બીતો નથી, બીતો કોઈથી નથી. તો જોરથી કેમ નથી બોલતા? માણસની ઓલી ખાસિયત. ઓહો, આયા ખાસિયત બોલો. અમે બે બાજીએ, તમે કેટલા એગ્રી છો એ મને કહેજો આ વાત ઉપર. અમે બે બાજીએ ને ત્યારે હું ખાલી 2 શબ્દો બોલીને વાહ ઈંડોળે બેહી જાઉં. પછી અંજુ આખો દી રોયા કરે. કેમ? બોલ્યા રાખે. તોય તમે એમ કહો કે સાહેબનો સ્વભાવ કેવો સારો છે, સાહેબ શાંત છે. આ શાંત કહેવાય કે 2 શબ્દમાં માણસને રોવરાવી દે એ આખો દી? ખીજાવું પડે કઈ. હવે તો તમે ખીજાવ છો, મારા કેમેરો લઈને બેઠો પછી બોલજો એટલે ખબર પડે ને બધાને કે સાહેબ કેવા શાંત છે. બહુ બધાય વખાણ કરે, બોલતા હોય એ દેખાય, આમાં મીંઢા ન દેખાય. એટલે તો કઈક ઘા કરી લે એટલે કેવો થઈ જાય. મીંઢો કાંઈ નથી હો. મારા જેટલું નથી બોલતા, હું તો છે ને મુફટ છું એમ કહો ને તો હાલે. ગમે એ હોય ઓન ધ સ્પોટ સામે ગમે એ હોય મોઢે કહી દેવાનું. પછી સાહેબ હોય, બા હોય, મારા પરિવારનું હોય કે કોઈ બીજું હોય, સાચું છે ને કહેવામાં ક્યારેય અચકાવાનું નહીં. અને ખોટું જિંદગીમાં કોઈ દી બોલવાનું નહીં. મને એક જ ચીજથી નફરત છે, ખોટા છે. હું કઈ દી ખોટું બોલું? હવે હવારમાં ઉઠીને ઈ જ કામ હોય ખોટું બોલવાનું. શેનું ખોટું બોલું? તમે નો બોલો ને એટલું સાચું, બોલો ને એટલું બધું ખોટું. 100% આ કહેવાય આવી ગળવાની. તો હું કામ સાચું બોલવાનું મેં શું કીધું? તો હું કામ ખોટું બોલું? હાલો, જો અત્યારમાં છે ને ઘરના કામ થઈ ગયા હોય, વાસી કામ થઈ જાય ને હાવ ટેન્શન ફ્રી હોય ને એટલે માઇન્ડે ફ્રેશ રહી, એટલે મજા આવી જાય થોડીક વાર. તો આવું છે ને જીવનમાં હસી મજાક થોડુંક હોવું જોઈએ. અને ભેજા મારીને તકરાર ને બોલા ચાલી તો હાલતી જ હોય, તો બધાને ઘરમાં હોય. પણ આ હસી મજાક છે ને બહુ ઓછી હોય. એટલે થોડોક ટાઈમ કાઢીને અમારી જે હસી મજાક એ કરી લેવાની, એકબીજાની મસ્તી કરી લેવાની, એકબીજાની ટાંગ ખેંચી લેવાની, બારોબાર જવાની કોઈ જરૂર નથી. ઘરમાં જ આપણે ભગવાન પાડોશમાં બાંધતા હોય તો મારા દીકરીને બે જવાનું થતું હોય કે હું જલ્દી જાઉં, હું કદ 2 શબ્દો બોલી આવું. તો આપણે છે ને થોડોક ભડકીનો ભાવ લઈ આવો, મજા આવી જાય. સારું, હાલો, જાજી વાત નથી કરવી. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો અને કહેજો કે તમે અમારી જેમ આવી રીતના હસી મજાક કરો, કેટલા અમારી વાતથી સહમત છો કે આપણી લગ્ન જીવનની લાઈફમાં આવી રીતના આપણે થોડું
મોજ મજાથી હસી મજાકથી રહેવું જોઈએ. જેટલા સહેમત હોય એટલા મને કમેન્ટ કરીને કહેજો ને જે સહેમત ન હોય એ પણ કમેન્ટ કરીને કહેજો એટલે મને ખબર પડે. તો હાલો મળીએ. અમે આ માથાકૂટમાં પડતા નથી એમ કહેજો તમે. હાલો તો મળ્યા થોડીક વાર. 11:30 તો હાલો હવે રસોઈની શરૂઆત કરીએ, રસોઈ માંડીએ. કેરીના કટકા કરી લીધા છે, કેરીનો રસ બનાવવો છે તો આ કેરીના કટકા છે તો હવે આનો રસ બનાવી લઉં. અને હારે બનાવી છે મગની છૂટી દાળ અને રોટલી. તો આ છે આજ બપોરનું મેનુ. અને લાઇટનું નક્કી ન હોય ક્યારે લાઇટ વહી જાય એટલે પહેલું કામ છે ને મેં આ જ કર્યું કે કેરીનો રસ પહેલાં બનાવી અને ફ્રીજમાં ઠંડો કરવા મૂકી દઉં, પછી બાકીના બીજા કામ કરું. અને જો હજી વાળે નથી વરાવ્યા, માથું ધોયું હતું, ખીચે નથી થઈ હવે નિરાતે બધા કામ થાય. તો હાલો પહેલાં રસોઈ કરી લો ને પછી મળીએ. તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ફ્રેન્ડ. તો ધારા સ્કૂલેથી આવી ગઈ છે ને બાય આવી ગયા. તમે કમેન્ટ કરતા હતા ને કે બા નથી દેખાતા, ધારા નથી દેખાતી, તો હાલો તમે બેયને મળી લ્યો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અમારા બા છે ને અઠવાડિયું દેખાય પછી 2 દિવસ છે ને જાત્રા કરવા વયા જાય. જાત્રા કરવા ગયા હતા આજ પાછા આવી ગયા. એટલે વચ્ચે વચ્ચે અમારે જાત્રાની ટૂર હાલતી હોય કા બા? આમાં નક્કી ન હોય કઈ બા ક્યાંય ક્યાં નીકળે ક્યાંય નક્કી ન હોય એટલે ન દેખાય. ઘણી વખત એવું થાય કે હું વિડીયો શૂટ કરતી હોય તો ધારા હાજર ન હોય, ગીતાબેનની ન્યા ગઈ હોય કે બા હવેલીએ ગયા હોય, કાં કંઈ બજારનું કામ હોય તો ન્યા ગયા હોય, કાં દુકાને ગયા હોય એટલે છે ને વિડીયોમાં ન આવ્યા હોય. એવું ન હોય કે બાને ન લેવા હોય કે ન આવે એટલે કે બા હાજર નથી એટલે બા ન દેખાતા હોય. નહીતર તો બા અહીંયા જ હોય, વચ્ચે વચ્ચે બજારમાં ગયા હોય. આખો દિવસ તો ગઈઢું માણા ઘરમાં ગમે નહીં, જ્યાં લગી પગમાં જોર છે ને ત્યાં લગી ભલે હળિયું કાઢે. પછી વાત પછી હા પછી જે થવું હોય થાય. અત્યારે દોડી લે નરવાઈ છે ને ત્યાં લગી. અને સારું છે થોડુંક હાલો ચાલો કરે ને તો એના શરીરમાં ફૂર્તી રહે અને જે જમે ને એ પચી જાય. એટલે 2 વસ્તુ થાય. એટલે એને હિસાબે બહાર ન દેખાતા હોય ને તો બા અહીંયા જ હોય. હાલો જો વાગ્યા છે 1:45 ને જમવાનું થઈ ગયું છે તૈયાર. હાલો બધા જમવા. કેરીનો રસ, ભાત, મગની મોગલ દાળ, ઈંડોરાનો લોટવાળો સંભારો, રોટલી અને ઠંડી ઠંડી છાશ અને ગોળ કેરીનું અથાણું. હાલો આ છે બપોરનું જમવાનું. હાલો બધા બપોરા કરવા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:00નો, 8:15 અને સંધ્યા સોળે કળાએ ખીલી છે. ને અત્યારે જરાક પવન દેખાય, નહીં ત્યારે સવારનો તો પવન નહોતો, ગરમીનો ઉકળાટ એવો હતો અને ઝીણો ઝીણો વરસાદે ચાલુ જ છે. અને સાહેબે આવી ગયા છે. તમે મને બીવરાવતા હતા પણ હું બીશ નહીં. તો હાલો સાહેબે આજ વહેલા આવી ગયા દુકાનેથી, કારણ કે જાવું છે કપિલની ઘરે. હુકમ થયો તો કેટલા દિવસ થયા નથી ગયા. હુકમ નહીં, મેં ખાલી પૂછ્યું હતું કાલે કે કીધું હતું કે કાલે પણ મારા ઘરે આવી હતા. હા અને ધારા હોઈ ગઈ હતી એટલે પછી જવાનો ટાઈમ નહોતો મળ્યો. એટલે આજે મેં કીધું વહેલા આવી જાઉં ને તો અડધી કલાક પોણી કલાક બેહાય, કેમ કે લગભગ 15-20 દી થઈ ગયા નથી એને. હા તો હાલો મારે ધારાને જમવાનું છે તો ફટાફટ જમી લઉં ને પછી જઈએ ત્યાં જઈને મળીએ ને પછી કપિલા રે અને ગોરધન રે મુલાકાત કરાવું. આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહે. હાલો તમને ખબર પડી ગઈ કે અમે આવી ગયા? ક્યાં ગયા ગોદીબેન? ક્યાં ગયા? રોજ ફોન કરીને લોહી પીતા હતા. ક્યાં ગયા? હે વિડીયો કરો તો હાલો તો વિડીયો કરો તો. આજ બોય હવે બોલ હાલ લે તો વર્ષા જલ્દી. આને પેલા ખોલ નાખ. સારું હાલો જય શ્રી કૃષ્ણ. શું કરે ઓલો મોટો ક્યાં ગયો? એ ભવ્ય હા 10 મિનિટનો વાર. આ મારા ગોદીબેન આવ્યા જો મારી આરે બાતે જોઈ ગયો. હાલે તો મારો દીકરો અહીંયા તો હાલ ગોરધન હાલ તો કરી મારો દીકરો. તો રોજ તો તું મને વિડીયો કોલ કરવાનું કે ઉભો રહે જો ઉભો રહે. હાલી આ ગાંઠિયા છે ગરમ, જલ્દી કાઢ નહીં તો ઠરી જાય. હાલે અહીંયા તો હાલ. તો મને નો કહેતો હોય તો રોજ મને હોય દીમાં 2 વાર ફોન કરે, અંજુ કોઈ વિડીયો કોલ કરો એ જમવા ટાઈમે. પછી એ જમતો હોય ને મને એમ કે હવે જો ગોડી બેઠો જમવાનું તો મને હું ગાંઠિયા લઈ જલેબી લઈ આવી. હાલા ગરમા ગરમ જલેબી ને ગાંઠિયા ભાઈ. હાલો તમે બધા ગરમા ગરમ ગાંઠિયા ખાવા. જો અમારા ગોદીબેનના ફેવરેટ છે હો. હાલો વણેલા ગાંઠિયા. અને અમારા ગામમાં તમારે ગમે તે વણેલા ગાંઠિયા ખાવા હોય ને તમને મળી જાય. ખબર છે જય માગો તો એ અમારા ગાંઠિયાનો ગઢ છે. આમાં જલેબી છે સંભારો. હાલે જલેબી હાલો મારો દીકરો હાલો. જો મને કેટલી આપી જલેબી ગોતન?
હે 5 હાલો જો ગરમા ગરમ વણેલા ગાંઠિયા ને જલેબી. હાલો તો હવે જમી લઈએ. કા ગોરધન કે તો કહી દે બધાને કેમ જમી લઈએ. તું એમ કે જમી લઈએ અમે. અરે હાલો બધાને કે જમવા હાલો કે. હા બોલાય તાર ફુવાન કે હાલો ગાંઠિયા ખાવા બોલાય જા. શું કીધું ગોરધન? આવો એમ કીધું. તો ભાઈને તો બોલાય ભવ્યને. જા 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 ખરી જા. હે કપિલ બધા હાલ હાલે હાલ. બોલો જો આ મોબાઈલનો કેવો ચસ્કો જીરીક જોઈ લઈને પછી ખાવા. હા તો મીઠી જાઓ. આ ગાંઠો તો દે ચટણી એમ નહીં. હા તું આપણે ભાઈ ભત્રીજો તો ગામની બાઈને બેઠા એમ તો પેલા ઉમરામાં બેઠા એવું નથી. તારે ખાવા દાડા મગ ગોદુડી રાજન બેઠી હે. જો વિડિયો કોલ નો કરતા હોય તો વિડિયો કોલ કરવો પડે. કા કરવો વિડિયો કોલ કા. હવે આપણે કેટલી કપ નાખ્યું ભાઈ? હાલો ગરમ ગરમ ગાંઠિયા જઈ જલ્દી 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 આમ કરજો જરી. એના પર બાકી છે હજી એમાં ઓલે ઉપર લઈ આવ. તો અને દેવની આડી છે ખાવાની જોરદાર મસ્ત. છે ને અમે માગી હતી તને દેવા નથી એટલે તમે પહેલી વાર માગી તો તમને ક્યાં ના પાડી એટલે તમને પાસે દઈ દીધી. ઉપરા ઉપર 2 બોક્સ આવ્યા ને મારે તો પણ આ તો આઈ હું આવી તે તો આઈ લગી ભર્યો તો આ એક ખૂણો ભર્યો તો આમાં તો ઓલું લાગે કે ફૂગી કે એવું ન હોય. હાલો અડધો રૂમ તો માંડવિયાનો ખાલી થઈ ગયો. ચોમાસું આવે ને પેલા પાછું લેવાનું છે. અને નફામાં જો આ ધૂળ છે ને પછી તો કહું નફામાં ધૂળ ઓલા ખામણામાં નાખવામાં આલે કે નહીં? હે આ ધૂળ છે શું છે ગોધન કે તમારો દીકરો શું છે શું છે આને શું કહેવાય? ગોરધન ખાય કે ગાય ખાય? ગાય. ઓય હાલો જો અહીંયા ટાઈમ અહીંયા બધા અહીંયા બાંધ્યા. અને આજ છે ને ગરમીના હિસાબે ગાયોને છે ને છોડી મૂકી છે. 2 કે 3 ગાયોને જ બાંધી બાકીની ગાયોને છોડી મૂકી કેમ કે ગરમીમાં બફાઈ જાય ને. લાઇટ નથી એટલે હરખું નહીં દેખાય ને. અહીંયા જો ઢારિયું કરવાનું છે. વરસા ઉટકે છે વાસણ ને અમે બધા જો અહીં બેઠા ને સાહેબ ઝોંગામાં વહી ગયા. ક્યાં ગોરધન જો સારું હાલો કપિલને હવે ગાયોને ચારો નાખવો. હિંમત કરીને ઉભો થઈ ગયો વરસા નહીતર વરસાદનો વારો હોય. આજ કપિલ ગાયોને ચારો કરશે. એવી આળસ આવે ને અમારા કપિલને ખાધા પછી. કા આ કામ છે ને રોજ વરસા કરે. આજ કપિલનો વારો આવ્યો. સારું હાલો હવે ગાયોને નીણ નાખી દઈ. કાલ લેવા જાવ ને કેટલાનો આવશે? આ રૂમ ભરાઈ જાય પાછો તોય અડધો પોણો જ ભરાય. ખોયરું વરસાદ થાય પેલા લઈ લ્યો પછી ને પછી. આવે આવે હો. હેલો કપિલ હવે ગાયોને ચારો કરી દઈ બધી. વરસા વાસણ ઉટકી લે પછી એ નિરાતે બધા બેસું કેમ કે 15 દિવસે હવે કાગળ છે. હાલો તો આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખું છું. કેવો લાગ્યો તમને આજનો બ્લોગ? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછા કાલ મળશું નવા વિડીયા સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો, બાય બાય કરજો. બાય બાય.